ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને એબીપી અસ્મિતાને સબસ્ક્રાઇબ કરો। તો કચ્છના રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થઈ છે। રાપરના ભીમાસરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ। આજે વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ બાદ વરસાદની શરૂઆત થઈ છે। ભારે પવન સાથે વરસાદ શરૂ થયો અને કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી। રોડ રસ્તા પર પણ પાણી થઈ ગયું।